Subscribe to Hind Education 143 channel. સવાલ નંબર 1. વાસ્કો દ ગામા ભારતમાં કેટલી વખત આવ્યો હતો? A 1, B 2, C 3, D 4. તમારો સાચો જવાબ છે C 3. સવાલ નંબર 2. મનુષ્ય દ્વારા શિકારની શરૂઆત ક્યારથી થઈ? A 70 લાખ વર્ષ પૂર્વે, B 50 લાખ વર્ષ પૂર્વે, C 10 લાખ વર્ષ પૂર્વે, D 40 લાખ વર્ષ પૂર્વે. તમારો સાચો જવાબ છે B 50 લાખ વર્ષ પૂર્વે. સવાલ નંબર 3. સૂર્યનો પ્રકાશ ધરતી ઉપર પહોંચવા માટે કેટલા મિનિટનો સમય લે છે? A 1 મિનિટ, B 5.5 મિનિટ, C 10 મિનિટ, D 8.3 મિનિટ. તમારો સાચો જવાબ છે D 8.3 મિનિટ. સવાલ નંબર 4. એવી કઈ વસ્તુ છે જે તમારી છે છતાં બીજા તેનો ઉપયોગ કરે છે? A તમારા નળનું પાણી, B પોતાનું નામ, C પોતાનું ઘર, D આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે B પોતાનું નામ. તમારો છેલ્લો સવાલ છે, કયા પ્રાણીને રેગિસ્તાનનું જહાજ કહેવાય છે? A ઘોડો, B ગધેડો, C પાડો, D ઊંટ. જો તમને આ સવાલનો જવાબ ખબર હોય તો કમેન્ટ કરો, અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.